વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું ચંપાકલી ગાંઠિયા। એના માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલા અજમા લીધા છે, એક નાની વાટકી જેટલું અહીંયા તેલ લીધું છે, એટલે કે 4 ચમચી જેટલું તેલ હશે। અહીંયા આપણે 5 ચમચી જેટલો પાપડ ખાર એટલે કે ખારો જે પાપડ બનાવવા માટે જે ઉપયોગ કરીએ છીએ લીધો છે, અને 5 ચમચી જેટલી અહીંયા હિંગ લીધી છે, ને આ છે નિમક। આ છે આપણું બેસન। મેં 250 ગ્રામ બેસન લીધું છે। આ જગ્યાએ તમે દળાવેલો ઘરનો ચણાનો લોટ પણ લઈ શકો છો। અને આપણે આ સંચારથી આપણે ગાંઠિયા બનાવશું। એમાં જો આવી જાળી આવે છે આવી, એમાં આપણે ચંપાકલી ગાંઠિયા બનાવશું। તો અહીંયા પહેલાં આપણે જે અજમા લીધેલા અહીંયા આપણા લોટની અંદર અજમા ઉમેરી દઈશું। સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું। જે મોણ માટે આપણે તેલ લીધેલું અહીંયા તેલ ઉમેરી દઈશું, અને જે પાપડીયો ખારો લીધો તો એ આપણે વાટકીમાં ઉમેરી દઈશું, અને એ જ વાટકી પાણીની ભરી લેશું। આપણે આ પાપડીયો ખારો લીધો તો, અને એ જ વાટકીમાં આપણું પાણીનું માપ લીધું છે, અને એમાં જે ખારો આપણે ઓગાળી અને એનાથી આપણે લોટ બાંધશું। વધારે પાણી જોશે તો આપણે ઉપયોગ કરશું। આ જગ્યાએ તમે ખારો, પાણી અને તેલ ત્રણેય વસ્તુ મિક્સ કરી અને લોટ બાંધી શકો છો। તો અહીંયા મેં પાણી અને ખારો મિક્સ કરીને હું લોટ બાંધું છું। આ બધું આપણે લોટમાં સરસ મિક્સ કરી લેશું। હવે આપણે પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું। વધારે પાણી જોશે તો આપણે ઉપયોગ કરશું। પહેલાં આપણે જેટલું પાણી લીધું હતું એટલું જ બીજું પાણી આપણે વાટકીમાં લીધું છે, એટલે હવે આપણે એ ઉમેરશું। અને એકદમ મસળી લેશું આપણે લોટને। આપણે સ્મૂથ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે। તો પાણી થોડું થોડું આપણે ઉમેરતા જઈશું અને લોટને એકદમ મસળતા જઈશું। અત્યારે આપણે લોટ બંધાઈ ગયો છે તો આવો કલર છે, તો પછી આપણા લોટ એકદમ સ્મૂથ થઈ જશે એટલે આપણા લોટનો કલર ચેન્જ થઈ જશે। જરા જરા આપણે પાણી ઉમેરતા જઈશું અને આપણા લોટને મસળતા જઈશું। એટલે આપણા ગાંઠિયા એકદમ સોફ્ટ અને એકદમ વ્હાઈટ થશે આપણા ગાંઠિયા। અહીંયા આપણે લોટને સરસ મસળી રહ્યા છે, અને લોટનો કલર પણ ચેન્જ થતો હશે એવું તમને દેખાતું જ હશે। એટલે હજી આપણે 2 મિનિટ લોટને મસળશું, એકદમ સુવાળો કરી લેશું। થોડું તેલ નાખશું અને આપણે સરસ લોટને પૂણવી લેશું। તેલવાળું કરશું એટલે આપણા હાથમાં લોટ ચોટશે નહીં। અડધી ચમચી જેટલું આપણે તેલ ઉમેર્યું છે, અને પાછું તેલથી સરસ કૂણવી લેશું। આટલો સોફ્ટ આપણે લોટ બાંધવાનો છે। અહીંયા આપણે હિંગ પણ ઉમેરી દીધી હતી, કદાચ વિડીયોમાં ન આવી હોય તો તમે જ્યારે ગાંઠિયા બનાવો ત્યારે હિંગ પણ પહેલાં લોટની સાથે જ આપણે ઉમેરી દેવાની, અને પછી જ પાણી નાખીને આપણે લોટ બાંધવાનો। આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે, અને જો કલર પણ ચેન્જ થઈ ગયો છે। આવો સોફ્ટ હોય ત્યારે જ આપણે ગાંઠિયા પાડવાનું શરૂઆત કરવાનું છે। એટલે આપણે 2 ભાગ કરી અને સંચામાં લઈ લેશું લોટને। આવી રીતે રોલ જેવું બનાવી અને આ સ્ટીલના સંચાની અંદર આપણે જે ઓલી જાળી ઉમેરી
ચંપાકલી ગાંઠિયાનું ને અહીંયાથી આપણે ભરી દેવાનું. અહીંયા આપણે લોટ બાંધતા હતા ત્યારે જ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે થોડો લોટ ઉમેરી અને જોઈ લેશું કે આપણું તેલ બરાબર થઈ ગયું છે કે નહીં. અહીંયા આપણું તેલ થઈ જ ગયું છે ગરમ. તો હવે આપણે ગાંઠિયા પાડી લેશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખશું. આવી રીતે આપણે બધા ચંપાકલી ગાંઠિયા બનાવી લઈશું. તો તૈયાર છે આપણા ચંપાકલી ગાંઠિયા. એકદમ સોફ્ટ બન્યા છે અને એકદમ વ્હાઈટ. જો એકદમ ભાંગશો તો પણ અવાજ નહીં, એટલા મસ્ત સોફ્ટ બન્યા છે આપણા. ને એકદમ અંદર જાળી પણ પડી છે. ગરમા ગરમ ગાંઠિયા અને મરચાં ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.